So lastly, nephrotic syndrome વિશે start કર્યું હતું. Nephrotic syndrome is a kidney disorder characterized by massive proteinuria, hypoalbuminemia, hyperlipidemia, and edema. So એની જે main key signs or important signs છે એમાં proteinuria present હોય છે, massive proteinuria, hypoalbuminemia, hyperlipidemia, and edema જે છે present હોય છે. Primary objectives of therapeutic management are to reduce the excretion of urinary protein. જે પ્રોટીનુરિયા પ્રેઝન્ટ છે તો એનું રિડક્શન કરવું જે છે એ પ્રાઇમરી ઓબ્જેક્ટિવ્સમાં આવશે થેરાપ્યુટિક મેનેજમેન્ટમાં. પ્રોટીન ફ્રી યુરિન જે છે મેન્ટેન રાખવાનું, એડિમા રિડ્યુસ કરવાનું, ઇન્ફેક્શન પ્રિવેન્શન એન્ડ કોમ્પ્લિકેશન્સ જે છે મિનિમાઇઝ કરવાનું. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે નેફ્રોટિક સિન્ડ્રોમની અંદર વેઇટ ગેઇન જે છે એ પ્રેઝન્ટ હશે. પેરિઓર્બિટલ એન્ડ ફેશિયલ એડિમા મોસ્ટ પ્રોમિનન્ટ ઇન ધ મોર્નિંગ ટાઈમમાં જે છે મોસ્ટલી જે પેરીઓર્બિટલ એડિમા છે, ફેશિયલ એડિમા પ્લસ જે આઈઝ જે છે એના સરાઉન્ડિંગ એડિમા પ્રેઝન્ટ હશે. લેગ, એન્કલ, લેબિયલ ઓર સ્ક્રોટલ એડિમા જે છે પ્રેઝન્ટ હશે. ડિક્રીઝ ઇન યુરિન આઉટપુટ, યુરિન ડાર્ક એન્ડ ફ્રોથી, એસાઇડ્સ, ફ્લુઇડ કલેક્શન, એબ્ડોમિનલ કેવિટી જે છે એમાં. ઇન શોર્ટ ટોટલી બોડી જે છે એમાં એડિમા જે છે પ્રેઝન્ટ હશે. જે એક્સ્ટ્રીમિટીઝ જે છે એમાં વધારે હશે. જે એન્કલ છે, લોઅર એક્સ્ટ્રીમિટીઝમાં લેગ, એન્કલ જે છે ત્યાં એડિમા વધારે હશે. Blood pressure abnormal or slightly decreased, lethargy, anorexia, pallor, massive proteinuria, decreased serum protein, hypoproteinemia, and elevated serum lipid levels are the signs and symptoms of nephrotic syndrome. Now, એનું જે છે લાસ્ટલી જે છે સિક્વન્સ જોયું હતું. સિક્વન્સની અંદર હતું કે ફર્સ્ટલી જે છે જે ગ્લોમેરુલર ડેમેજ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે, રિનલ જે છે ડેમેજ થશે. ગ્લોમેરુલર રિનલ ડેમેજ જે છે એના લીધે પ્રોટીન્યુરિયા જોવા મળશે. મેસિવ પ્રોટીન્યુરિયા વિલ બી ધેર because glomerular damage જે છે પ્રેઝન્ટ છે. because of that પ્રોટીન જે છે એ બોડીમાંથી એક્સક્રીટ થાય છે યુરિન જે છે એના થ્રુ. સો મેસિવ પ્રોટીન્યુરિયા જે છે એના લીધે હાઇપોપ્રોટીનિમિયા થશે. હાઇપોપ્રોટીનિમિયા મીન્સ કે જે બ્લડ જે છે એમાં પ્રોટીન લેવલ ડિક્રીઝ થઈ જશે. હાઇપોપ્રોટીનિમિયા જે છે એના લીધે હાઇપોવોલેમિયા એન્ડ પ્લસ જે લીવર જે છે સો લીવર જે છે એનું સિન્થેસિસ ઇન્ક્રીઝ કરી દેશે પ્રોટીન જે છે એનું, બીકોઝ બોડીમાંથી એક્સક્રીશન થાય છે પ્રોટીનનું. સો પ્રોટીન સિન્થેસિસ ઇન્ક્રીઝ થવાના લીધે લિપિડ જે છે એનું સિન્થેસિસ બી ઇન્ક્રીઝ થશે. સો લિપિડનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે. હાઇપરલિપિડીમિયા પ્રેઝન્ટ હશે. હાઇપોવોલેમિયા જે છે એ ક્લાયન્ટમાં જોવા મળશે ડિક્રીઝ ઓન્કોટિક પ્રેશરના લીધે. એન્ડ એડિમા જે છે એ પણ પ્રેઝન્ટ હશે. Classic manifestations of nephrotic syndrome are massive proteinuria, hypoalbuminemia, hyperlipidemia, and edema. જે ક્લાસિક મેનિફેસ્ટેશન્સ છે નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે એમાં મેસિવ પ્રોટીનુરિયા પ્રેઝન્ટ હશે, હાઇપોઆલ્બ્યુમિનેમિયા, હાઇપરલિપિડેમિયા એન્ડ એડિમા પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ ફોર નેફ્રોટિક સિન્ડ્રોમ ફર્સ્ટલી મોનિટર વાઇટલ સાઇન્સ, ઇન્ટેક એન્ડ આઉટપુટ એન્ડ ડેલી વેટ્સ. વેટ ગેઇન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે સો ડેલી વેટ જે છે એ ચેક કરવાનું, ઇન્ટેક આઉટપુટ મોનિટરિંગ કરવાની એન્ડ વાઇટલ સાઇન્સ જે છે મોનિટર કરવાના. મોનિટર યુરિન ફોર સ્પેસિફિક ગ્રેવિટી એન્ડ પ્રોટીન, મોનિટર ફોર એડિમા. Nutrition જે છે so nutrition regarding a regular diet without added salt may be prescribed if the child is in remission. Sodium is restricted during periods of massive edema. એડિમા જે છે જ્યારે પ્રેઝન્ટ હોય મેસિવ એડિમાના પીરિયડ્સની અંદર સોડિયમ જે છે રિસ્ટ્રિક્ટ કરવામાં આવે. ફ્લુઇડ્સ may also be restricted, maybe fluid restriction બી થાય. Corticosteroids therapy is prescribed as soon as the diagnosis has been determined. Monitor the child closely for signs of infection and other adverse effects of corticosteroids. Immunosuppression therapy may be prescribed to reduce the relapse rate and induce long-term remission. If the child is unresponsive to corticosteroid therapy, immunosuppression therapy may be administered along with corticosteroid. Immunosuppression therapy જે છે as per the prescription provide કરવામાં આવે. એન્ડ જે corticosteroids છે એની સાથે જ immunosuppression therapy જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Diuretics may be prescribed to reduce edema. Plasma expander such as salt poor human albumin may be prescribed for a severely edematous child. Instruct parents about testing the urine for protein, administering medication, side effects of medication, general care of child, and instruct parents on signs of infection and need to avoid contact other child who maybe have infection present હોય other child માં or કોઈ બી other person ની અંદર
તેવા પર્સનના કોન્ટેક્ટમાં જશે નહીં આવવાનું. Pyelonephritis, an inflammation of the renal pelvis and a parenchyma commonly caused by bacterial invasion. Because of bacterial invasion, inflammation and infection present as a generally pyelonephritis જે છે renal pelvis હોય છે ત્યાં inflammation થાય and parenchyma છે renal parenchyma જે છે એમાં inflammation થશે. Commonly because of bacterial invasion ના લીધે bacteria જો present હશે so bacterial invasion ના લીધે inflammation થશે. Acute pyelonephritis often occurs after bacterial contamination of the urethra or following an invasive procedure. Acute contamination maybe કોઈ invasive procedure perform કરી urinary tract જે છે એની સો એના લીધે જે છે બેક્ટેરિયલ ઇન્ફેક્શન જોવા મળશે ક્લાયન્ટમાં. Chronic pyelonephritis most commonly occurs following chronic urinary flow obstruction with reflux. Chronic pyelonephritis is most commonly સેના લીધે હશે so chronic urinary flow obstruction થશે with reflux. So urinary flow જે છે obstruct થાય and obstruction ના લીધે પછી જે યુરિન જે છે જે આગળ પાસ ઓન થવું જોઈએ આગળ પાસ ઓન નહીં થાય so એના લીધે reflux જે છે જોવા મળશે. So chronic pyelonephritis is most commonly occurs following chronic urinary flow obstruction with reflux. Pyelonephritis, inflammation of renal pelvis and parenchyma, commonly caused by bacterial invasion. Acute pyelonephritis and chronic pyelonephritis જે છે એ બે types હોય છે એમાં. E. coli is the most common causative bacterial organism. Bacterial invasion જે છે એના લીધે થાય છે. So most common bacterial organism છે causative agent જે છે એમાં E. coli, Escherichia coli is the most common causative bacterial organism for pyelonephritis. In acute pyelonephritis occurs as a new infection or recurs as a relapse of a previous infection. Acute conditions है as a new infection present હશે or maybe પહેલા જે છે previously infection present હતું and then after જે છે એનું relapse થાય ફરી જે છે infection થશે clientમાં. So acute pyelonephritis occurs as a new infection and recurs as a relapse of previous infection. It can progress to bacteremia or chronic pyelonephritis. Maybe એના લીધે જે છે acute condition એનું progress જે છે bacteremia બી થાય and chronic pyelonephritis જે છે એમાં પણ turn થઈ શકે છે. Assessment findings, infection inflammation present છે so common findings ની અંદર fever and chills present હશે, tachycardia and tachypnea, heart rate, pulse rate and respiration rate જે છે increase થઈ જશે, nausea, flank pain on the affected side. જે affected side છે રાઈટ સાઈડની જે કિડનીઝ છે એમાં renal pelvis ની અંદર ઇન્ફ્લામેશન હશે તો જે affected side હશે ત્યાં flank pain જોવા મળશે. Costovertebral, ankle tenderness, headache, dysuria, frequency and urgency, cloudy, bloody or foul smelling urine, increased WBCs in urine, dysuria જે છે present હશે, difficulty in passing urine જે છે હશે, પ્લસ ફ્રીક્વન્સી એન્ડ અર્જન્સી ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે કે ફ્રીક્વન્ટલી જે છે ક્લાયન્ટને યુરિન પાસ આઉટ કરવા જવું પડે ઓર અર્જન્સી ફીલ થાય. નવ યુરિન જે છે એ ફાઉલ સ્મેલિંગ, બ્લડી યુરિન પ્રેઝન્ટ હોય બીકોઝ ઓફ ઇન્ફેક્શન ઇન્ફ્લામેશન એન્ડ ક્લાઉડી યુરિન જે છે પ્રેઝન્ટ હશે બીકોઝ ડબ્લ્યુબીસી જે છે એ યુરિનમાં પ્રેઝન્ટ હશે. ઇન્ક્રીઝ ડબ્લ્યુબીસી યુરિન જે છે અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સમાં જોવા મળશે. In chronic nephritis, pyelonephritis, a slow progressive disease usually associated with recurrent acute attacks. Recurrent acute attacks થશે જે acute infection છે recurrent થયા કરશે so recurrent attacks ના લીધે slowly and progressive disease જે છે present હશે, causes contraction of the kidney and dysfunction of the nephrons which are replaced by scar tissues. Contraction થશે kidneys જે છે એનું પ્લસ નેફ્રોન્સ જે છે ડિસફંક્શન થશે. જે ઇન્ફ્લામેશન થયા કરે છે ઇન્ફેક્શન થયા કરે છે એક્યુટ એટેક્સ જે હોય છે તો રિકરન્ટ ઇન્ફેક્શનના લીધે જે નેફ્રોન્સ ને ટિશ્યુ ને બધું હોય છે એની જગ્યાએ સ્કાર ટિશ્યુ ફોર્મ થઈ જશે
causes the ureter to become fibrotic and narrowed by strictures. Strictures જે છે ફોર્મ થશે. So because of that જે ureter જે છે એ જે છે narrow થઈ જશે and fibrotic થઈ જશે, can lead to acute kidney injury or chronic kidney disease. If chronic pyelonephritis હશે, so એની લીધે acute kidney injury બી થઈ શકે છે or chronic kidney disease જે છે પણ ગ્લેન્ડમાં થવાના ચાન્સીસ છે. Assessment findings: frequently diagnosed incidentally when a client is being evaluated for hypertension. જ્યારે ક્લાયન્ટ હાઇપરટેન્શન માટે જે છે ઇવેલ્યુએશનમાં કરવા આવે ત્યારે જે છે એ ફ્રિકવન્ટલી ડાયગ્નોઝ થશે ઇન્સિડેન્ટલી કે ક્લાયન્ટની અંદર જે છે ઇન્ફેક્શન પ્રેઝન્ટ છે. ઇનેબિલિટી ટુ કન્ઝર્વ સોડિયમ જે છે એને કન્ઝર્વ નહીં કરી શકે, સોડિયમ જે છે બોડીમાંથી એલિવેટ થશે. પુઅર યુરિન કોન્સન્ટ્રેટિંગ એબિલિટી, પાયુરિયા, પસ ઇન યુરિન જે છે પ્રેઝન્ટ હશે. પાયુરિયા મીન્સ જે પસ ફોર્મેશન હોય છે યુરિનની અંદર, પસ પ્રેઝન્ટ હશે. Azotemia, which means abnormally high level of nitrogenous compound in blood. Azotemia જે છે so કન્ડિશનની અંદર જે બ્લડ જે છે એમાં એબનોર્મલી હાઈ લેવલ હશે નાઇટ્રોજનસ કમ્પાઉન્ડ છે, જે નાઇટ્રોજનસ વેસ્ટ જે છે જે બોડીમાંથી યુરિન થ્રુ એક્સક્રીટ થતો હોય છે, બટ નાવ કન્ડિશનની અંદર જે છે નાઇટ્રોજનસ વેસ્ટ જે છે બ્લડની અંદર એનું લેવલ હાઈ થઈ જશે. પ્રોટીન્યુરિયા, પ્રોટીન જે છે યુરિનમાં પ્રેઝન્ટ હશે. Interventions for pyelonephritis: monitor vital signs, especially for elevated temperature. Temperature increase છે કે નહીં એના માટે સ્પેશિયલી જે છે vital signs ચેક કરવાના, એમાં ફોકસ જે છે ટેમ્પરેચર પર રાખવાનું. Encourage fluid intake up to 3000 ml per day to reduce fever and prevent dehydration. Fluid intake જે છે એને encourage કરો up to 3000 ml per day. Fluid intake જે છે હોવી જોઈએ જેનાથી ફીવર રિડ્યુસ કરી શકાય, ડિહાઇડ્રેશનને prevent કરવા માટે. Monitor intake and output. Ensure that output is a minimum of 1500 ml in 24 hours. Intake output જે છે મોનિટરિંગ કરવામાં આવે. આઉટપુટ જે છે મિનિમમ જે છે 1500 ml in 24 hours હોવો જોઈએ. મોનિટર વેટ. Encourage adequate rest. Instruct the client about a high calorie, low protein diet. High calorie and low protein diet જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Provide warm, moist compresses to the flank area to help relieve pain. Pain જે છે present હશે, flank pain present છે, so એ જે flank area જે છે ત્યાં moist compression or warm compression જે છે provide કરવામાં આવે. Encourage the client to take warm baths for pain relief. Administer analgesics, antipyretics, antibiotics, urinary antiseptics and antiemetics as prescribed. Analgesic for pain provide કરવામાં આવે. Antipyretic જે છે ફીવર જે છે એને રિડ્યુસ કરવા માટે એન્ટીબાયોટિક્સ, બેક્ટેરિયલ ઇન્ફેક્શન હશે સો એના માટે. યુરિનરી એન્ટીસેપ્ટિક્સ પ્રોવાઈડ કરવામાં આવે. એન્ટીમેટિક્સ જે છે નોઝિયા વોમિટિંગ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે તો એના માટે એન્ટીમેટિક્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. મોનિટર ફોર સાઇન્સ ઓફ એક્યુટ કિડની ઇન્જરી ઓર ક્રોનિક કિડની ડિઝીઝ. ઇફ ક્રોનિક પાયલોનેફ્રાઇટિસ હશે સો મે બી because of chronic pyelonephritis acute kidney injury થવાના ચાન્સીસ છે and chronic kidney disease થવાના બી ચાન્સીસ છે. So because of that monitor for signs of AKI or CKD. Encourage follow up urine culture. Follow up urine culture માટે ક્લાયન્ટને encourage કરો. Next condition is glomerulonephritis. Glomerulonephritis refers to a group of kidney disorders characterized by inflammatory injury to the glomerulus, most of which are caused by an immunological reaction. Glomerulonephritis જે glomerulus જે છે એમાં injury થશે, inflammation જે છે present હશે ક્લાયન્ટમાં. So glomerulonephritis refers to a group of kidney disorders characterized by inflammatory injury in glomerulus, most of which are caused by an immunological reaction. Because of immunological reaction જે glomerulus જે છે એને ડેમેજ થશે and with inflammation present હશે. The disorder results in proliferative and inflammatory changes within the glomerular structure. જે glomerular structure હતું, glomerulus જે છે એની અંદર proliferative and inflammatory changes જે છે present હશે. Destruction, inflammation and sclerosis of the glomeruli of kidneys occur. glomeruli જે છે કે જે glomerulus present હોય છે જેનું functioning જે છે કે filtration જે છે કરવાનું, ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ જે છે એને મેન્ટેન રાખવાનું.
નાવ જે ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન જે છે પ્રોપરલી નહીં થાય બીકોઝ ગ્લોમેરુલાઈ જે છે એમાં ડિસ્ટ્રક્શન જોવા મળશે, ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે એન્ડ સ્ક્લેરોસિસ જે છે પ્રેઝન્ટ હશે, સ્કાર ટિશ્યુઝ જે છે ફોર્મ થઈ ગયા હશે. સો ઇન્ફ્લામેશન ઓફ glomeruli results from an antigen antibody reaction produced by an infection elsewhere in the body. બોડી જે છે એમાં કોઈ જગ્યાએ ઇન્ફેક્શન થશે એન્ડ બીકોઝ ઓફ ઇન્ફેક્શન જે છે એની અગેન્સ્ટમાં જે એન્ટીજન એન્ટીબોડી રિએક્શન આવે છે એ એન્ટીજન એન્ટીબોડી રિએક્શનની જે ઇફેક્ટ જે છે એ ગ્લોમેરુલાઈ પર થશે. સો બીકોઝ ઓફ ઇફેક્ટ ઇન્ફ્લામેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે ગ્લોમેરુલાઈ જે છે ત્યાં. લોસ ઓફ કિડની ફંક્શન ડેવલપ્સ, કિડની ફંક્શન જે છે લોસ થશે. ગ્લોમેરુલસ જે છે એ ફિલ્ટ્રેશન માટે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, સો એના લીધે કિડની ફંક્શનિંગ જે છે એ પણ લોસ થશે. કોઝિસ ઇમ્યુનોલોજીકલ ડિઝીઝ, ઓટોઇમ્યુન ડિઝીઝ. કોઝિસ જે છે એમાં ઇમ્યુનોલોજીકલ ડિઝીઝ જે છે બીકોઝ ઓફ ઇમ્યુનોલોજીકલ ડિઝીઝ જે ઇમ્યુન રિસ્પોન્સ આપશે. ઓટોઇમ્યુન ડિઝીઝ છે ઇમ્યુન સિસ્ટમ જે છે એ બોડી જે છે એને જે છે અટેક કરશે. સો ઓટોઇમ્યુન ડિઝીઝ. એન્ટીસેડન્ટ ગ્રુપ એ બીટા hemolytic streptococcal infection of the pharynx or skin. સ્કિન જે છે એમાં જો બીટા હિમોલાઇટિક સ્ટ્રેપ્ટોકોકલ ઇન્ફેક્શન પ્રેઝન્ટ હશે સ્કિન ઓર ફેરિંગ્સ, સો એ ઇન્ફેક્શન જે છે ઇન્ફેક્શનના લીધે જે એન્ટીજન એન્ટીબોડી રિએક્શન હોય છે એની ઇફેક્ટ થશે ગ્લોમેરુલસ જે છે એના પર. તો એના લીધે જે છે એ ગ્લોમેરુલર નેફ્રાઇટિસ જે છે પ્રેઝન્ટ હશે. History of pharyngitis or tonsillitis 1 to 2 weeks before symptoms, or history of streptococcal infection of the skin 3 to 6 weeks before symptoms. So history of pharyngitis હોય, tonsillitis હોય 1 to 2 weeks before symptoms, or maybe streptococcal infection હોય, strep infection ના લીધે બી causes જે છે થવાના ચાન્સીસ છે. સ્ટ્રેપ્ટોકોકલ ઇન્ફેક્શન હોય સ્કિનનું 3 to 6 weeks before, તો એના લીધે પણ ઇન્ફેક્શન પ્રેઝન્ટ હશે ગ્લોમેરુલસ જે છે એમાં. Types of glomerulonephritis. Acute glomerulonephritis occurs 1 to 2 weeks after a streptococcal infection, or parent reports the child has a history of streptococcal infection of the skin 3 to 6 weeks before symptoms. So same pharyngitis, streptococcal infection present હોય ક્લાયન્ટમાં 1 to 2 weeks after એટલે જ્યારે બી ઇન્ફેક્શન થઈ ગયું ફર્સ્ટ સ્ટ્રેપ્ટોકોકલ ઇન્ફેક્શન એના પછી 1 to 2 weeks પછી એક્યુટ ગ્લોમેરુલોનેફ્રાઇટિસ થવાના ચાન્સીસ છે. એન્ડ ક્લાયન્ટ જે છે કે જેમાં સ્ટ્રેપ્ટોકોકલ ઇન્ફેક્શનની હિસ્ટ્રી હોય, સ્કિન ઇન્ફેક્શન થયું હોય 3 to 6 weeks પહેલા, તો એવા ક્લાયન્ટ્સની અંદર પણ એક્યુટ કન્ડિશન પ્રેઝન્ટ હશે. ક્રોનિક ગ્લોમેરુલોનેફ્રાઇટિસ may occur after the acute phase or slowly over time. Complications: kidney failure, hypertensive encephalopathy, pulmonary edema, heart failure, and seizures such as complications ની અંદર present હશે. Now assessment findings in glomerulonephritis. Periorbital and facial edema, that is more prominent in the morning time માં જે છે periorbital edema and facial edema જે છે present હશે. Anorexia, decrease urinary output because filtration properly નહીં થાય, inflammation present છે એટલા માટે. Cloudy, smoky, brown colored, cola colored urine, હિમેચુરિયા મે બી પ્રેઝન્ટ હોય. સો ક્લાયન્ટ જે છે એમાં યુરિન જે છે ક્લાઉડી સ્મોકી યુરિન હશે, બ્રાઉન કલર કોલા કલર યુરિન હોય, હિમેચુરિયા પ્રેઝન્ટ હશે. પેલર ક્લાયન્ટ વિલ બી પેલર ઇરિટેબિલિટી જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, લેથાર્જી જે છે ક્લાયન્ટ ફીલ કરશે. ઇફ ચાઇલ્ડ હશે, સો ઇન એન ઓલ્ડર ચાઇલ્ડ headaches, abdominal or flank pain, dysuria જે છે પ્રેઝન્ટ હશે. Hypertension, proteinuria that produces a persistent and excessive foam in urine. Azotemia, increased blood urea nitrogen, creatinine levels, increased anti-streptolysin O titer used to diagnose disorders caused by streptococcal infection. Streptococcal infection જે છે એને ડાયગ્નોઝ કરવા માટે એનાથી થતા જે ડિસઓર્ડર્સ છે એને ડાયગ્નોઝ કરવા માટે એન્ટી-સ્ટ્રેપ્ટોલાઇસિન ઓ ટાઇટર જે છે પરફોર્મ કરવામાં આવે. ઇફ જે ટાઇટર જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જાય તો એ જે છે ઇન્ડિકેટ કરે છે કે ક્લાયન્ટની અંદર ગ્લોમેરુલોનેફ્રાઇટિસ જે છે પ્રેઝન્ટ છે.
Interventions: monitor vital signs, indicate output and characteristics of urine. યુરિન જે છે એમાં ક્લાઉડીનેસ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. યુરિનનો કલર જે છે ચેક કરવામાં આવશે. કેરેક્ટરિસ્ટિક્સ જે છે અધર્સ ચેક કરવામાં આવે. મેઝર ડેલી વેટ at the same time of day using same scale and wearing the same clothing. વેઇટ જે છે એ મેઝર કરવામાં આવે ડેલી, સેમ ટાઈમ ઓફ ડે, સેમ સ્કેલ યુઝ કરીને એન્ડ સેમ ક્લોથિંગ જે છે વેર કરીને ડેલી વેટ મેઝરમેન્ટ કરવાનું. લિમિટ એક્ટિવિટી, પ્રોવાઇડ સેફ્ટી મેઝર્સ. Diet restrictions of sodium depend on stage and severity of disease, especially the extent of edema. In addition, potassium may be restricted during periods of oliguria. ડાયટની અંદર જે છે સોડિયમ રિસ્ટ્રિક્શન ડિપેન્ડ કરે છે કે કયા સ્ટેજ પર છે કન્ડિશન, સિવિયરિટી ઓફ ડિઝીઝ કેટલું છે, એડીમા જે છે કેટલું પ્રેઝન્ટ છે. એડિશન જે છે એની અંદર એડિશનલી પોટેશિયમ મે બી રિસ્ટ્રિક્ટ કરવામાં આવે ડ્યુરિંગ પીરિયડ ઓફ ઓલિગુરિયા. Monitor for complications: kidney failure, hypertensive encephalopathy, seizures, pulmonary edema, fluid volume overload, heart failure. Administer diuretics if significant edema and fluid overload are present. Antihypertensive for hypertension and antibiotic. To a child with evidence of persistent streptococcal infections as prescribed. Initiate seizure precautions and administer anticonvulsants as prescribed for seizure associated with hypertensive encephalopathy. Hypertensive encephalopathy જે છે અને તે seizures થવાના ચાન્સીસ છે એટલા માટે seizure precaution ઇનિશિયેટ કરવામાં આવે. એન્ટીકન્વર્ઝન જે છે મેડિકેશન યુઝ કરવામાં આવે, એડમિનિસ્ટ્રેશન થશે. Instruct parents to report signs of bloody urine, headache or edema. Instruct parents, the child needs to obtain appropriate and immediate treatment for infections, specifically for sore throat, upper respiratory infection and skin infections. Measuring the daily weight and assessing for changes in is the most useful and effective measure for determining fluid balance. If fluid balance છે એને ચેક કરવું હોય ઓર એને છે ઇવાલ્યુએટ કરવું હોય સો એના માટે છે ડેલી વેટ મેઝર કરવામાં આવે. સો મેઝરિંગ ધ ડેલી વેટ એન્ડ અસેસિંગ ફોર ચેન્જીસ is most useful and effective measure to determine fluid balance. So next condition છે polycystic kidney disease. Polycystic kidney disease જે છે એની cyst formation થશે, but cyst formation જે છે જે cyst જે છે બધી બહુ develop થઈ હશે. So cyst formation and hypertrophy of the kidneys which lead to cystic rupture, infection, formation of scar tissue and damaged nephrons. Cyst formation થશે, so cyst જે છે બધી form થવાના લીધે kidneys જે છે એમાં hypertrophy થશે. હાઇપરટ્રોફી થવાના લીધે સિસ્ટિક રપ્ચર પ્રેઝન્ટ થશે, ઇન્ફેક્શન મે બી થશે, સ્કાર ટિશ્યુ ફોર્મેશન થશે સિસ્ટ જે છે એના લીધે, એન્ડ લાસ્ટલી નેફ્રોન્સ જે છે એ ડેમેજ થશે. There is no specific treatment to arrest the progress of the destructive cyst. જે સિસ્ટ જે છે પહેલા જે છે એ થોડી નાની એવી સિસ્ટ ફોર્મેશન થશે, ધીમે ધીમે જે છે એ સિસ્ટ જે છે એ વધતી જશે, એટલા માટે એને પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ કહેવાય કે બધી બહુ સિસ્ટ જે છે હશે, સ્મોલ જે છે એ ફ્લુઇડ ફિલ કેવિટી જેવું હશે, સેમ એવું જે છે ફ્લુઇડ કલેક્શન જેવું થયું હશે, સિસ્ટ ફોર્મેશન થયું હશે એની અંદર. સો પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ જે છે એમાં કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી હોતું કે તમે સિસ્ટ જે છે એના પ્રોગ્રેસને ડિસ્ટ્રક્શન કરી શકો. The ultimate result of this disease is CKD. Ultimately, lastly જે છે because of polycystic kidney disease, chronic kidney disease જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Now, types of polycystic kidney disease: infantile polycystic disease, an inherited autosomal recessive trait that results in the death of the infant within a few months after birth. Infantile polycystic disease because of autosomal recessive trait હશે ક્લાયન્ટ જે બી ચાઇલ્ડ જે છે એમાં ઇન્ફન્ટની અંદર જે ઇનહેરિટેડ હશે, જે ક્રોમોઝોમ્સ જે છે ઓટોઝોમલ રેસેસિવ ટ્રેટ જે છે ઇનહેરિટેડ થશે. સો એના લીધે જે ચાઇલ્ડ જે છે એમાં પોલિસિસ્ટિક ડિઝીઝ કિડની ડિઝીઝ થશે. પોલિસિસ્ટિક કિડની ડિઝીઝના લીધે વિધિન ફ્યુ મંથ્સમાં આફ્ટર બર્થ જે ચાઇલ્ડ જે છે ઇન્ફન્ટ જે છે એની ડેથ થવાના પણ ચાન્સીસ છે. Adult polycystic disease, an autosomal dominant trait that manifests between
30 to 40 years of age and results in end-stage kidney disease. પોલિસિસ્ટિક એક્યુટ એડલ્ટ પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ જે છે એમાં ઓટોઝોમલ ડોમિનન્ટ ટ્રેટ જે છે એ પ્રેઝન્ટ હશે, જ્યારે ઇન્ફેન્ટલ પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ જે છે એમાં ઓટોઝોમલ રેસેસિવ ટ્રેટ જે છે પ્રેઝન્ટ હશે. જે ઓટોઝોમલ ડોમિનન્ટ ટ્રેટ જે છે એ 30 to 40 યર્સની એજ ગ્રુપ હોય છે એમાં મેનિફેસ્ટેશન એના જોવા મળે. એન્ડ લાસ્ટલી જે છે બિકોઝ ઓફ સિસ્ટ ફોર્મેશન કિડની જે છે ડેમેજ થશે. રિઝલ્ટ જે છે એમાં એન્ડ સ્ટેજ કિડની ડિઝીઝ ક્લાયન્ટમાં જોવા મળશે. Assessment findings often asymptomatic until the age of 30 to 40 years. 30 to 40 yearsની એજ ના થાય ત્યાં સુધી જે કિડની ડિઝીઝ જે છે પોલિસિસ્ટિક કિડની ડિઝીઝના સિમ્ટમ્સ જે છે એ પ્રેઝન્ટ અપિયર નહીં થાય, બટ જેવું 30 to 40 yearsની એજ થશે એટલે સિમ્ટમ્સ જે છે અપિયર થશે. સિમ્ટમ્સ જે છે એમાં ફ્લેંક, લંબર or abdominal pain that worsens with activity and is relieved when lying down. ફ્લેંક પેઇન, લંબર જે રિજન જે છે ત્યાં પેઇન હશે, એબ્ડોમિનલ પેઇન જે છે પ્રેઝન્ટ હશે, અને જેવું એક્ટિવિટી પરફોર્મ કરે એવું જે છે એ પેઇન વર્સ થશે. એન્ડ જ્યારે ક્લાયન્ટ જે છે રેસ્ટ કરશે એ વખતે પેઇન રિલીવ થઈ જશે. ફીવર એન્ડ ચિલ્સ, રિકરન્ટ યુટીરાઇઝ, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન રિકરન્ટ જે છે પ્રેઝન્ટ હશે, હિમેટુરિયા, પ્રોટીન્યુરિયા, પાયુરિયા, બ્લડ જે છે યુરિનમાં પ્રેઝન્ટ, પ્રોટીન જે છે યુરિનમાં પ્રેઝન્ટ હશે, એન્ડ પાયુરિયા મીન્સ કે પસ જે છે યુરિનમાં પ્રેઝન્ટ હશે. કેલ્ક્યુલાઈ, અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એમાં રિનલ કેલ્ક્યુલાઈ જે છે પ્રેઝન્ટ હશે. હાઇપરટેન્શન, પાલ્પેબલ એબ્ડોમિનલ માસીસ એન્ડ એનલાર્જ કિડનીઝ. સિસ્ટ ફોર્મેશન થાય છે, ધીમે ધીમે બધી બહુ સિસ્ટ જે છે એ ફોર્મ થશે. એન્ડ જે કિડનીઝ જે છે એનું એનલાર્જમેન્ટ થશે. સો તમે જ્યારે બી પાલ્પેશન કરશો તો એબ્ડોમિનલ માસ જે છે એ પાલ્પેટ થશે. ઇન્ક્રીઝ એબ્ડોમિનલ ગર્થ જે છે ઇન્ક્રીઝ થશે. Interventions monitor for gross hematuria which indicates cyst rupture. Gross hematuria જે છે એના એ માટે મોનિટર કરો એન્ડ which indicates કે cyst જે છે રપ્ચર થઈ ગઈ હશે. જો બ્લડ યુરિનની અંદર પ્રેઝન્ટ હોય ગ્રોસ હિમેચ્યુરિયાની અંદર બ્રાઇટ રેડ કલરનું જે છે એ યુરિન તમને ફાઇન્ડ આઉટ થશે. જો યુરિન જે છે એમાં બ્લડ પ્રેઝન્ટ હોય તો ઇન્ડિકેટ કરે છે કે સિસ્ટ જે છે એ રપ્ચર થઈ હશે. Increase sodium and water intake because sodium loss rather than retention occurs. સોડિયમ ઇન્ટેક ઇન્ક્રીઝ કરવાનું, વોટર ઇન્ટેક જશે ઇન્ક્રીઝ કરવાનું. પ્રોવાઇડ બેડ રેસ્ટ ઇફ રપ્ચર, સિસ્ટ એન્ડ બ્લીડિંગ અકર. જો બ્લીડિંગ જશે પ્રેઝન્ટ છે, સિસ્ટ રપ્ચર થઈ ગઈ છે, સો બેડ રેસ્ટ જશે પ્રોવાઇડ કરો ક્લાયન્ટને. મોનિટર પેઇન, teach use of pain medications, avoid non-steroidal anti-inflammatory drugs and aspirin because of the risk for bleeding. Aspirin and NSAIDs જે છે એના લીધે બ્લીડિંગના રિસ્ક જે છે એ વધારે ઇન્ક્રીઝ થઈ જાય છે. સો બિકોઝ ઓફ દેટ જે એસ્પિરિન છે, NSAIDs જે છે એમને અવોઇડ કરો. પેઇન મેડિકેશન જે છે એ યુઝ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ આપો. પેઇનને મોનિટર કરવાનું એન્ડ યુઝ ડ્રાય હીટ ટુ એબ્ડોમેન and flank areas for comfort when cysts are infected. Dry heat જે છે એનો યુઝ કરવાનું એબ્ડોમેન એરિયા જે છે ફ્લેન્ક એરિયા જે છે ત્યાં કમ્ફર્ટ પ્રોવાઈડ કરવા માટે. Prevent constipation from pressure of cyst on colon by adequate fiber in diet, stool softeners, adequate fluid intake and exercise. કોન્સ્ટિપેશન જે છે એના પ્રિવેન્શન માટે સ્ટેપ્સ લેવાના કે જેનાથી જો કોન્સ્ટિપેશન થશે તો એના લીધે સિસ્ટની ઉપર પ્રેશર ઇન્ક્રીઝ થઈ જશે. કોલોન જે છે એમાં કોન્સ્ટિપેશન થવાના લીધે એ પ્રેશર જે છે સિસ્ટની ઉપર જશે. એટલા માટે એડિક્વેટ ફાઈબર ડાયટની અંદર પ્રોવાઈડ કરો. સ્ટૂલ સોફ્ટનર શુડ બી પ્રોવાઇડેડ. એડિક્વેટ ફ્લુઇડ ઇન્ટેક એન્ડ એક્સરસાઇઝ જે છે એના માટે ક્લાયન્ટને એન્કરેજ કરો. Prepare the client for percutaneous cyst puncture for relief of obstruction or for draining an abscess. ક્લાયન્ટ જે છે એમને પ્રિપેર કરો પરક્યુટેનિયસલી જે સિસ્ટ જે છે એમાં પંક્ચર કરવા માટે. જો સિસ્ટ જે છે જે ફોર્મ થઈ છે એના પંક્ચર કરશો તો મે બી ક્લાયન્ટ જે છે એને રિલીફ ફીલ થાય. ઓબ્સ્ટ્રક્શનનું જે પ્રોબ્લેમ હતો એ જે છે એ રિલીફ થશે. ડ્રેનિંગ જે છે એબ્સેસનું તમે ડ્રેન આઉટ કરી શકો છો. એડમિનિસ્ટર એન્ટીહાઇપરટેન્સિવ્સ એઝ પ્રિસ્ક્રાઇબ.
પ્રિવેન્ટ ઓર ટ્રીટ યુટીઆઈસ, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન જે રિકરન્ટલી થયા કરે છે, સો એને પ્રિવેન્શન માટે જે છે સ્ટેપ્સ લો ઓર એ ટ્રીટમેન્ટ માટે સ્ટેપ્સ લેવાના. પ્રિપેર ધ ક્લાયન્ટ ફોર ડાયાલિસિસ ઓર renal transplantation. Encourage the client to seek genetic counseling. લાસ્ટલી જે છે કે ક્લાયન્ટની અંદર મે બી કિડનીઝ જે છે ડેમેજ થઈ વધારે ડેમેજ થાય તો ક્લાયન્ટને ડાયાલિસિસ માટે પ્રિપેર કરવાના, રિનલ ટ્રાન્સપ્લાન્ટેશન મે બી નીડેડ હોય. જેનેટિક કાઉન્સેલિંગ માટે ક્લાયન્ટને એન્કરેજ કરો. પ્રોવાઈડ સાયકોલોજીકલ સપોર્ટ ટુ ધ ક્લાયન્ટ એન્ડ ફેમિલી. Provide psychosocial support and genetic counseling for family members without polycystic kidney disease who may want to donate a kidney. Now, family members જે છે સો એમને સાયકોસોશિયલ સપોર્ટ જે છે પ્રોવાઈડ કરો, જેનેટિક કાઉન્સેલિંગ જે છે એ પ્રોવાઈડ કરો. એનો યુઝ કરીને જે પણ ફેમિલી મેમ્બર્સ જે છે મે બી એ જે પણ ક્લાયન્ટ જે છે એને કિડની ડોનેટ કરે. Hetonephrosis, next condition is distension of the renal pelvis and calyx caused by an obstruction of normal urine flow. Now, જે યુરિન ફ્લો જે છે જે નોર્મલી કિડનીઝ જે છે કઈ રીતે ફંક્શનિંગ કરતી હોય છે, તો જે કેલિક્સ જે છે જે પણ ગ્લોમેરુલસ જે છે એ બધા ફિલ્ટ્રેશન કરીને પછી લાસ્ટલી જે કલેક્ટિંગ ડક્ટ જે છે રિનલ પેલ્વિસની અંદર એન્ટર થશે. એન્ડ રિનલ પેલ્વિસ જે છે એમાંથી યુરિન જે છે યુરેટર્સમાં એન્ટર થાય, યુરેટર્સ જે છે બ્લેડરમાં લઈ જાય. હવે જે યુરિન ફ્લો જે છે નોર્મલ યુરિન ફ્લોની અંદર કોઈ ઓબ્સ્ટ્રક્શન હશે, સો એ ઓબ્સ્ટ્રક્શનના લીધે રિનલ પેલ્વિસ જે છે એનું ડિસ્ટેન્શન થશે એન્ડ કેલિક્સ જે છે એમાં બી ડિસ્ટેન્શન જોવા મળશે. The urine becomes trapped proximal to the obstruction. Because of obstruction શું થશે, યુરિન જે છે ટ્રેપ થઈ જશે, ઓબ્સ્ટ્રક્શન લીધે જે છે આગળ નહીં જઈ શકે. The causes include calculus, tumors, scar tissue, ureter obstruction, and hypertrophy of the prostate. Now, what are the causes for hydronephrosis? Hydronephrosis means કે because of obstruction, renal pelvis and calyx જે છે એનું distension થશે, યુરિન જે છે ટ્રેપ થઈ જશે. જ્યારે બી ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થશે એના લીધે. ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થવાના કયા કયા કોઝિસ છે, સો કેલ્ક્યુલસ એટલે કે રિનલ કેલ્ક્યુલાઈ પ્રેઝન્ટ હોય. રિનલ સ્ટોન જે છે યુરેટર જે છે એને બ્લોક કરી દીધું, તો આગળ જેટલો બી યુરિન જે છે કે જે યુરેટરમાં આગળ પાસ ઓન થતું એની જગ્યાએ હવે ઓબ્સ્ટ્રક્શન લીધે પાસ ઓન નહીં થાય. ટ્યુમર્સ જે છે ફોર્મ થઈ હશે ઓર સ્કાર ટિશ્યુ ફોર્મેશન હશે. યુરેટરની અંદર કોઈ ઓબ્સ્ટ્રક્શન્સ હશે, હાઇપરટ્રોફી થશે, પ્રોસ્ટેટ ગ્લેન્ડ જે છે એનું હાઇપરટ્રોફી થશે. સો ગ્લેન્ડ જે છે એનો હાઇપરટ્રોફી થવાને લીધે, એનલાર્જમેન્ટ થવાને લીધે પ્રેશર જે છે એ બિલ્ડ કરશે અને જે પણ યુરિન જે છે એના ફ્લોને ઓબ્સ્ટ્રક્ટ કરશે. Assessment findings. Just a minute. Sorry. સો અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે, સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં હાઇપરટેન્શન પ્રેઝન્ટ હશે, હેડેક, colicky or dull flank pain that radiates to the groin. ગ્રોઇન રિજન જે છે ત્યાં પેઇનનું રેડિએશન થશે. કોલિકી પેઇન જે છે પ્રેઝન્ટ હશે, ડલ ફ્લેન્ક પેઇન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. હાઇડ્રોનેફ્રોસિસ જે છે કઈ રીતે હોય, હાઇડ્રોયુરેટર એન્ડ હાઇડ્રોનેફ્રોસિસ. સો હાઇડ્રોનેફ્રોસિસની અંદર આ રીતે જે છે સ્ટોન ફોર્મેશન થયું હશે, મે બી જો સ્ટોન હશે, સો સ્ટોનના લીધે આખો જે પેથવે જે છે બ્લોક થઈ ગયો. પેથવે બ્લોક થવાના લીધે યુરિન જે છે અહીંયા આગળ
એક્યુમ્યુલેટ થશે, યુરિન કલેક્શન થયા કરશે. સો જે રિનલ પેલ્વિસ છે એન્ડ કેલિક્સ છે એની અંદર ડિસ્ટેન્શન થશે, તેને હાઇડ્રોનેફ્રોસિસ કહેવાય. યુરેટર્સ છે એમાં બી કોઈ બ્લોકેજ હશે તો એને ત્યારે તે ડિસ્ટેન્શન જોવા મળશે. હાઇડ્રોયુરેટર્સ છે જેને કહેવાય બિકોઝ ઓફ સ્ટોન જે છે ઓબ્સ્ટ્રક્શન થશે. Now interventions. Monitor vital signs frequently vital signs છે મોનિટર કરવામાં આવે. Monitor for fluid and electrolyte imbalances including dehydration after the obstruction is revealed. ઓબ્સ્ટ્રક્શન રિવીલ થયા પછી ડિહાઇડ્રેશન માટે મોનિટર કરવામાં આવે. ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ પ્રેઝન્ટ છે કે નહીં, ફ્લુઇડ ઇમ્બેલેન્સ છે એના માટે ચેક કરવામાં આવશે. મોનિટર ફોર diuresis which can lead to fluid depletion. Monitor weight daily. Monitor urine for specific gravity and albumin and glucose level. સ્પેસિફિક ગ્રેવિટી જે છે યુરિનની ચેક કરવામાં આવે. આલ્બ્યુમિન લેવલ કેટલું છે, ગ્લુકોઝ લેવલ જે કેટલું છે એ મોનિટર કરવામાં આવશે. Administer fluid replacement as prescribed. Monitor the client for insertion of a nephrostomy tube or a surgical procedure to relieve the obstruction if prescribed. Now obstruction જે છે એને રિલીવ કરવા માટે નેફ્રોસ્ટોમી ટ્યુબ જે છે ઇન્સર્ટ કરવામાં આવે ઓર સર્જિકલી પ્રોસિજર પરફોર્મ કરીને જે બી ઓબ્સ્ટ્રક્શન જે છે એને રિમૂવ કરવામાં આવશે. સો હાઇડ્રોનેફ્રોસિસ જે છે તેમાં રિનલ પેલ્વિસ એન્ડ કેલિક્સ જે છે એની ડિસ્ટેન્શન થશે બિકોઝ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે છે યુરિન ફ્લોની અંદર થશે. યુરિન જે છે એ ટ્રેપ થઈ જશે ઓબ્સ્ટ્રક્શન લીધે એન્ડ બિકોઝ ઓફ યુરિન જે ડિસ્ટેન્શન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે. Now next is renal calculi. Calculi are stones that can form anywhere in the urinary tract. However, the most frequent site is the kidneys. Calculi જે છે સ્ટોન્સ હશે, સ્ટોન ફોર્મેશન થશે. કોઈ બી જગ્યાએ યુરિનરી ટ્રેકની અંદર સ્ટોન ફોર્મેશન થઈ શકે છે બટ મોસ્ટ ફ્રીક્વન્ટ સાઇટ ઇઝ ધ કિડનીઝ. કિડનીઝ જે છે એમાં પ્રેઝન્ટ હશે. Problems resulting from calculi are severe intermittent pain, obstruction, tissue trauma, secondary hemorrhage and infection. જે બી કેલ્ક્યુલાઈ જે છે સો એના લીધે કયા કયા પ્રોબ્લેમ થશે? સો સિવિયર ઇન્ટરમિટન્ટ પેઇન થશે, નવ શાર્પ પેઇન હોય છે, ઓબ્સ્ટ્રક્શન મે બી ક્રિએટ થાય. અગર જોયું કે હાઇડ્રોનેફ્રોસિસ જે છે એની અંદર હતું, હાઇડ્રોનેફ્રોસિસની અંદર બિકોઝ ઓફ સ્ટોન નોર્મલ યુરિન ફ્લો જે છે ઓબ્સ્ટ્રક્ટ થાય છે, સેમ એવું ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરશે, કેલ્ક્યુલાઈ જશે. ટિશ્યુ ટ્રોમા, સેકન્ડરી હેમરેજ એન્ડ ઇન્ફેક્શન જે એના લીધે થવાના ચાન્સીસ છે. The stone can be located through radiography of the kidneys, ureters and bladder, IV pylography, computed tomography scanning and renal ultrasonography. સ્ટોન જે છે એનું લોકેશન કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકાય? સો રેડિયોગ્રાફી જે છે કિડનીઝ જે છે એનું પરફોર્મ કરવામાં આવે. યુરેટર્સ એન્ડ બ્લેડર જે છે એનું જે કેયુબી જોયું હતું કે કેયુબી જે છે કિડનીઝ, યુરેટર એન્ડ બ્લેડરનું રેડિયોગ્રાફી પરફોર્મ કરવામાં આવે ઓર મે બી આઈ પાયલોગ્રાફી પરફોર્મ કરી સીટી સ્કેન જે છે એના થ્રુ, અલ્ટ્રાસોનોગ્રાફી જે છે યુએસજી છે એના થ્રુ આપણે લોકેશન જે છે એનું આઈડેન્ટિફાઈ કરી શકીએ. A stone analysis is done after passage to determine the type of stone and assist in determining treatment. સ્ટોન એનાલિસિસ જે છે એ જ્યારે સ્ટોનને રિમૂવ કરવામાં આવે એના બેઝ પરથી એટલે સ્ટોન જે છે એ કયા ટાઈપનો જે છે એ ડિટરમાઇન કરવામાં આવે એન્ડ દેન આફ્ટર ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Urolithiasis refers to the formation of urinary calculi. This form in the ureters. જે યુરોલિથિયાસિસ છે યુરેટર્સની અંદર રિનલ જે બી કેલ્ક્યુલાઈ જે છે યુરિનરી કેલ્ક્યુલાઈ ફોર્મ થશે જેને યુરોલિથિયાસિસ કહેવાય. Formation of calculi in the ureters. Nephrolithiasis refers to the formation of kidney calculi. This form in the renal parenchyma. Nephrolithiasis જે છે જે કિડની જે છે એમાં કેલ્ક્યુલાઈ ફોર્મેશન થશે, સ્ટોન ફોર્મેશન થશે બટ જે રિનલ પેરેન્કાઇમા જે છે એમાં સ્ટોન ફોર્મેશન થશે. સો યુરોલિથિયાસિસ મીન સ્ટોન ફોર્મેશન ઇન ureters. Nephrolithiasis means કે stone formation in the renal parenchyma when a calculus occludes the ureter and blocks the flow of urine. The ureter dilates producing hydroureter. જ્યારે બી
સ્ટોન જે છે એ યુરેટરની અંદર એન્ટર થશે, યુરેટરને ઓબસ્ટ્રક્ટ કરશે. ઓક્લુઝનના લીધે જે યુરિન ફ્લો જે છે બ્લોક થઈ જશે. સો બીકોઝ ઓફ ધેટ યુરેટર જે છે ડાયલેટ થશે, એના લીધે phytouridators જે છે પ્રોડ્યુસ થશે. If the obstruction is not removed, urinary stasis results in infection. જો ઓબ્સ્ટ્રક્શન ને રિમૂવ કરવામાં ના આવે, which means કે સ્ટોન ને રિમૂવ કરવામાં ના આવે, સો એના લીધે યુરિનરી સ્ટેસિસ થશે. યુરિનરી સ્ટેસિસ મીન્સ કે યુરિન જે છે એનો ફ્લો જે છે બ્લોક થઈ ગયો, યુરિન જે છે એના પ્લેસ પર એટલે એ જ પ્લેસ પર રિટેન રહેશે. સો બીકોઝ ઓફ ધેટ ઇન્ફેક્શન જે છે થશે, impairment of renal function on the side of blockage, hydronephrosis and irreversible kidney damage જે છે એ થવાના ચાન્સીસ છે. Causes of renal calculi, family history of stone formation. If family history હોય તો સેમ જે છે એ છેલ્લા બી એમના એન્સેસ્ટર્સ ઓર એમના જે પેરેન્ટ્સ છે, ગ્રાન્ડ પેરેન્ટ્સની અંદર હોય તો સ્ટોન જે છે થવાના ચાન્સીસ ચાઇલ્ડમાં પણ છે. ડાયટ હાઈ ઇન કેલ્શિયમ, વિટામિન ડી, પ્રોટીન, ઓક્ઝલેટ, પ્યુરિન્સ ઓર આલ્કલાઈ. હાઈ કેલ્શિયમ ડાયટ જે છે લેતા હોય, વિટામિન ડી જે છે વધારે લેતા હોય, પ્રોટીન જે છે ડાયટની અંદર ઇફ ઇન્ક્રીઝ અમાઉન્ટમાં હોય, ઓક્ઝલેટ્સ જે છે કે જે ફૂડમાંથી ઓક્ઝલેટ વધારે લે છે એ ફૂડ જે છે વધારે કન્ઝ્યુમ કરતા હોય, પ્યુરિન્સ ફૂડમાં જે છે વધારે હોય, એન્ડ આલ્કલાઈ ફૂડ જે છે વધારે લેતા હોય. સો આ ડાયટ જે છે એના લીધે કેલ્ક્યુલાઈ થવાના ચાન્સીસ છે. ઓબ્સ્ટ્રક્શન એન્ડ યુરિનરી સ્ટેસિસ, ડિહાઇડ્રેશન જે છે એના લીધે પણ કેલ્ક્યુલાઈ થશે. યુઝ ઓફ ડાયુરેટિક્સ which can cause volume depletion. ડાયુરેટિક્સ જે છે એને યુઝ કરવાના લીધે ફ્લુઇડ વોલ્યુમ જે છે ડિપ્લેટ થશે. ફ્લુઇડ વોલ્યુમ જે છે ડેફિશિયન્સી થવાના લીધે ક્રિસ્ટલ ફોર્મેશન થશે યુરિન જે છે એમાં ડિહાઇડ્રેશનના લીધે. સો રિનલ કેલ્ક્યુલાઈ ફોર્મ થશે. યુટીઆઈઝ એન્ડ પ્રોલોંગ યુરિનરી કેથેટરાઇઝેશન, immobilization, hypercalcemia and hyperparathyroidism. કેલ્શિયમ લેવલ ઇન્ક્રીઝ થઈ ગયું હશે હાઇપરકેલ્શિયમના લીધે, રિનલ સ્ટોન થશે. હાઇપરપેરાથાઇરોઇડિઝમ, પેરાથાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનો જે હોર્મોન્સ જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે. પેરાથાઇરોઇડ હોર્મોન્સ જે છે કેલ્શિયમ જે છે એના લેવલને બેલેન્સ રાખવા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો પેરાથાઇરોઇડ હોર્મોન ઇન્ક્રીઝ થશે તો કેલ્શિયમ લેવલ બી ઇન્ક્રીઝ થશે. કેલ્શિયમ લેવલ ઇન્ક્રીઝ થવાના લીધે renal stone formation થશે. Elevated uric acid level such as in gout. So gout જે કન્ડિશન છે એમાં યુરિક એસિડ લેવલ ઇન્ક્રીઝ થાય છે. સો યુરિક એસિડ લેવલ ઇન્ક્રીઝ થવાના લીધે સ્ટોન ફોર્મેશન થશે. Assessment findings: renal colic which originates in the lumbar region and radiates around the side and down to the testicles in men and to the bladder in women. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એમાં રિનલ કોલિક પ્રેઝન્ટ હશે. રિનલ કોલિક હશે તો એટલે કે કિડનીઝ જે છે કિડનીઝ જે છે એના પ્લેસ પર જો પેઇન થશે ઓર સ્ટોન હશે, સો એના લીધે લંબર રિજનની અંદર પેઇન થશે. પેઇન રેડિએટ થશે સાઈડમાં અને પછી ડાઉનમાં, જ્યાં ટેસ્ટિકલ્સ હોય છે મેનની અંદર ત્યાં, એન્ડ બ્લેડર જ્યાં પ્રેઝન્ટ હોય છે વિમેનની અંદર ત્યાં જે છે રેડિએશન થશે પેઇન જે છે એનું. ઇફ યુરેટર કોલિક હશે which radiates toward the genitalia and thighs. જો યુરેટર્સની અંદર સ્ટોન હશે સો એના લીધે જો પેઇન થશે, પેઇન જે છે રેડિએટ થશે જેનાઇટલ એરિયા જે છે ત્યાં એન્ડ થાઇઝ જે છે ત્યાં. શાર્પ સિવિયર પેઇન ઓફ સડન ઓનસેટ, સડનલી જે છે પેઇન જે છે સ્ટાર્ટ થઈ જશે એન્ડ પેઇન જે છે એકદમ શાર્પ પેઇન હશે, સિવિયર પેઇન થશે. ડલ એકિંગ પેઇન ઇન ધ કિડની, nausea and vomiting, pallor and diaphoresis during acute pain. નોઝિયા વોમિટિંગ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે જ્યારે બી રિનલ કલ્ક્યુલાઇઝેશનનું પેઇન સ્ટાર્ટ થઈ જાય તો પેઇન જે છે એ એકદમ શાર્પ પેઇન હશે એન્ડ ફ્લેન્ક રિજનમાં પેઇન જે છે જોવા મળે, પ્લસ નોઝિયા વોમિટિંગ જે છે પ્રેઝન્ટ હશે. પેલર ક્લાયન્ટ જે છે એ તમને દેખાશે એન્ડ ડાયફોરેસિસ જે છે એ ડ્યુરિંગ એક્યુટ પેઇન પ્રેઝન્ટ હશે. urinary frequency with alternating retention, signs of urinary tract infection, low grade fever, high numbers of red blood cells, WBCs and bacteria noted in the urine analysis report, and gross hematuria because of stone જે છે જે મૂવ થશે એન્ડ વોલ્સ જે છે ડેમેજ કરશે તો એને લીધે
હિમેજુરિયા પ્રેઝન્ટ હશે, ડબ્લ્યુબીસી કાઉન્ટ જે છે એ યુરિન એનાલિસિસ રિપોર્ટમાં જોવા મળશે હાઈ, આરબીસી કાઉન્ટ જે છે હાઈ થશે, બેક્ટેરિયા જે છે એ ઇન્ફેક્શનના લીધે પ્રેઝન્ટ હશે યુરિન એનાલિસિસ રિપોર્ટ જે છે એમાં. Interventions monitor vital signs, especially temperature for signs of infection. Vital signs જે છે મોનિટર કરવામાં આવે, સ્પેશિયલી જે ટેમ્પરેચર જે છે ઇન્ફેક્શનની સાઇન્સ માટે. Monitor intake and output. Assess for fever, chills, and infection. Monitor for nausea, vomiting, and diarrhea. Intake output monitoring કરવામાં આવે. Fever, chills, infection છે કે નહીં ચેક કરો, એના માટે assessment કરો. Monitor for nausea, vomiting, and diarrhea. Encourage fluid intake up to 3000 ml per day unless contraindicated to facilitate the passage of the stool and stone and prevent infection. Monitor for obstruction. Stone જે છે એના પેસેજ માટે 3000 ml જે પણ ફ્લુઇડ ઇન્ટેક જે છે એના માટે એન્કરેજ કરો. પર ડે 3000 ml ફ્લુઇડ ઇન્ટેક હોવું જોઈએ. ઇફ કોન્ટ્રાઇન્ડિકેટેડ ના હોય તો કે જેનાથી ઇઝીલી સ્ટોન જે છે પેસેજ એનું ફેસિલિટેટ થશે. ઇન્ફેક્શન પ્રિવેન્શન માટે, ઓબ્સ્ટ્રક્શન માટે બી ક્લાયન્ટને મોનિટર કરો. Administer fluids intravenously as prescribed if unable to take fluids orally or inadequate amounts to increase the flow of urine and facilitate passage of stone. Intravenously fluid administration કરવામાં આવે if continuously nausea vomiting present હોય તો ક્લાયન્ટ જે છે એ એબલ ના હોય ફ્લુઇડ જે છે ઓરલી લેવા માટે, તો IV fluid જે છે એના થ્રુ તમે એડમિનિસ્ટ્રેશન કરી શકો છો. Provide warm baths and heat to the flank area. Massage therapy should be avoided. Warm bath provide કરો, હીટ જે છે ફ્લાઇંગ એરિયાની અંદર પ્રોવાઈડ કરી શકો છો જેનાથી પેઇન થોડું રિલીવ થાય, બટ મસાજ જે છે નહીં કરવાનું. મસાજ થેરાપી શુડ બી અવોઇડેડ. Administered analgesics at regularly scheduled intervals as prescribed to relieve pain. Analgesics જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે રેગ્યુલરલી કે જેનાથી પેઇન જે છે રિલીવ થાય, બિકોઝ શાર્પ પેઇન હશે જેમ કે કોઈએ જે છે એ કંઈ મારી દીધું હોય જ્યારે નાઇફ જે છે એનાથી કેવું પેઇન થાય સેમ એવું પેઇન જે છે થશે. સો શાર્પ પેઇન હશે એના માટે analgesic જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. Assess the client's response to pain medication. Assess the client in performing relaxation techniques to assist in relieving pain. Encourage client ambulation if stable to promote the passage of stone. Stone જે છે એના પેસેજને પ્રમોટ કરવા માટે ક્લાયન્ટ જે છે એમને એન્કરેજ કરો કે એમ્બ્યુલેટ થાય, મૂવ થાય ઇફ સ્ટેબલ હોય ક્લાયન્ટ તો. Turn and reposition the immobilized client to promote passage of stone. Instruct the client in the diet restrictions specific to the stone composition if prescribed. Prepare the client for surgical procedures if prescribed. Client જે છે એમને surgical procedure માટે prepare કરવાનું if prescribe કર્યું હોય તો. For the client with renal calculi, strain all urine for the presence of stones and send the stones to the laboratory for analysis. renal calculi વાળા ક્લાયન્ટ હોય તેમાં જેટલું બી યુરિન જશે બધું યુરિનને સ્ટ્રેન કરી લેવામાં આવે, બધું યુરિન જશે કલેક્ટ કરવામાં આવે, એમાં સ્ટોન પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવા માટે. એન્ડ સ્ટોન્સ જે છે પ્રેઝન્ટ હશે તો સ્ટોન જે છે એને સેન્ડ કરો લેબોરેટરી જે છે એમાં એનાલિસિસ માટે. ન્યુટ્રિશનલ થેરાપી ફોર કેલ્ક્યુલાઈ. નવ રિનલ કેલ્ક્યુલા વાળા ક્લાયન્ટ છે તો એમને ન્યુટ્રિશનલ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Now note is that depending on the type of calculi, the diet is modified to decrease foods that are high in the substance that is the cause of calculi. Now calculi જે છે એના cause જે છે એના બેઝ પર ડાયટ પ્રોવાઈડ કરવામાં આવે કે કયા રીઝનના લીધે જે સ્ટોન ફોર્મેશન થયું છે, બિકોઝ ઓફ પ્યુરિન જે છે એના લીધે, ઓર કેલ્શિયમ જે છે એના કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થવાના લીધે કેલ્શિયમ જે છે એ વધી ગયું હશે બોડીમાં તો એના લીધે સ્ટોન ફોર્મેશન થાય. ઓક્ઝલેટ જે છે એનું સ્ટોન ફોર્મેશન થયું હશે તો એના બેઝ પરથી ડાયટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. સો ડિપેન્ડિંગ ઓન ધ ટાઈપ ઓફ કેલ્ક્યુલાઈ ધ ડાયટ ઇઝ મોડિફાઈડ ટુ ડિક્રીઝ ફૂડ્સ that are high in substance that is cause of calculi. If purine જે છે
એના લીધે સ્ટોન ફોર્મેશન થાય. સો હાઈ પ્યુરિન ડાયટ જે છે ને એમાં સાર્ડિન્સ છે, હેરિંગ, મુસેલ્સ, લીવર, કિડની, ગૂસ, વેન્શન, મીટ સૂપ્સ જે છે એન્ડ સ્વીટ બ્રેડ્સ જે છે એમાં હાઈ પ્યુરિન પ્રેઝન્ટ હશે. મોડરેટ પ્યુરિન જે છે ડાયટમાં સો ચિકન, સેલ્મન, ક્રેબ, વ્હીલ, મટન, બેકન, પોર્ક, બીફ, હેમ જે છે જેની અંદર મોડરેટ પ્યુરિન ડાયટ જે છે પ્રેઝન્ટ હોય છે, જેને અવોઇડ કરવાનું. Calcium, high calcium diet is milk, cheese, ice cream, yogurt, sauce containing milk, all beans except green beans, lentils, fish with fine bones, for example, sardines, kippers, herring, salmon, dry fruits, nuts, cocoa powder, chocolate and cocoa જે હોય છે એ જે છે એ બધાને અવોઇડ કરવાનું, જેમાં કેલ્શિયમ જે છે વધારે હોય. Now for oxalate, high oxalate diet જે છે એમાં dark rogues, spinach, rhubarb, asparagus, cabbage, tomatoes, beet, nuts, celery, parsley, runner beans, chocolate, cocoa, instant coffee, cocoa powder, tea and Worcestershire sauce હોય છે એ sauce જે છે એને અવોઇડ કરવાનું, જેમાં ઓક્ઝેલેટ લેવલ જે છે ઇન્ક્રીઝ હોય. સો ન્યુટ્રિશનલ થેરાપી જે છે એમાં કેલ્ક્યુલાઈ માટે પ્યુરિનનો જો સ્ટોન ફોર્મેશન થવું હોય તો કયા ફૂડ અવોઇડ કરવાના, કેલ્શિયમનો સ્ટોન ફોર્મેશન થવું હશે સો કયા ફૂડ જે છે એને અવોઇડ કરવાના, અને ઓક્ઝેલેટ જે છે એના લીધે સ્ટોન ફોર્મેશન થયું હશે તો કયા ફૂડ્સને અવોઇડ કરવાના. ન્યુટ્રિશનલ થેરાપી ફોર કેલ્ક્યુલાઈ. નો આજે જે છે એમાં પાયલોનેફ્રાઇટિસ જે છે એનાથી સ્ટાર્ટ કર્યું હતું. પાયલોનેફ્રાઇટિસ મીન્સ an inflammation of the renal pelvis and parenchyma commonly caused by bacterial invasion, acute pyelonephritis and chronic pyelonephritis. Then glomerulonephritis, જે ગ્લોમેરુલસ હોય છે એમાં ઇન્ફ્લેમેટરી ઇન્જુરી જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Nephrotic syndrome, massive proteinuria, hypoalbuminemia, hyperlipidemia and edema present હશે. પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ, સિસ્ટ ફોર્મેશન થશે જે કિડનીઝ જે છે એમાં સિસ્ટ ફોર્મેશન્સના લીધે હાઇપરટ્રોફી થશે કિડનીઝ જે છે એની. હાઇડ્રોનેફ્રોસિસ, distension of renal pelvis and calyx caused by an obstruction of normal urine flow, hydronephrosis and hydroureter. Renal calculi formation or stone formation થશે and maybe formation જે છે કોઈ બી જગ્યાએ થઈ શકે, urinary tract maybe kidneys જે છે એમાં ureters if જો ureters હશે તો એને urolithiasis કહેવાય, if kidneys જે છે એમાં હશે તો nephrolithiasis કહેવાય. Causes, assessment findings, interventions and nutritional therapy for calculi. Now અહીંયા જે છે સ્ટોપ રાખીએ, નેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું. Any doubt, any question? કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન છે? If કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો you guys can leave now. કાલે બી સેમ 6 o'clock ના લેક્ચર હશે.